કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઠાકોર ટેકનિકલ 5મા મિત્રો ડેમો મિત્રો જોરદાર ગુજરાતી સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો। એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે। અને હા મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી દેજો મિત્રો, જેથી કરીને મારા આવતાના વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે। અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો મિત્રો। વિડીયોને પૂરો જોજો, સારો લાગે તો એક લાઇક કે કમેન્ટ અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો। તો ચલો હવે આપણે એલાઇટ મોશન એપ ઓપન કરીશું અને એડિટિંગ શરૂ કરીશું મિત્રો। એલાઇટ મોશન એપ ઓપન કર્યા પછી આ રીતે ઇન્ટરફેસ આવશે। પ્લસનું આઇકન દબાવી દેવાનું, ફૂલ સ્ક્રીનમાં સ્ટેટસ બનાવીશું એટલે પેનવાર આઇકન પર ટચ કરી દેવાનું, 1080 તેવી ચાલી કરી લેવાનું અને ક્રિએટ પ્રોજેક્ટ પર ઓકે આપી દઈશું। પહેલાં મિત્રો સોંગ એડ કરી લેવાનું। સોંગ એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવવાનું, ઓડિયો પર જવાનું, વિઝ્યુઅલ પર જવાનું અને જે ફોલ્ડર પર હોય ફોલ્ડર પર જઈ સોંગ એડ કરી લેવાનું મિત્રો। આપણે મિત્રો સોંગ લીધા પછી બેક જવાનું। હવે આપણે ફોટો એડ કરી લેવાનો। ફોટો એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું અને જે ફોલ્ડર પર હોય ફોલ્ડર પર જઈ ફોટો એડ કરી લઈશું મિત્રો। આપણે મિત્રો ફોટો લીધા પછી ઉપર 3 ડોટ પર ઓકે આપવાનું, ફોટાને ફિલ કોમ્પોઝિશન એરિયા કરી લઈશું, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું અને આ રીતે એડજસ્ટ કરી લેવાનું વચ્ચે મિત્રો। ફોટાને આપણે બેક જવાનું, સોંગની લાસ્ટમાં જવાનું, ફોટો પર ટચ કરવાનું, ઓપ્શન દબાવી દેવાનું, ફોટો છેલ્લે સુધી આવી જશે મિત્રો। સોંગની પહેલાં આવી જવાનું, ફોટા પર ટચ કરવાનું, ઇફેક્ટ પર ઓકે આપવાનું, એડ ઇફેક્ટ પર ઓકે આપી દઈશું, અહીંયા બ્લરવાળા પર ઓકે આપી દેવાનું મિત્રો। આપણે અહીંયા ત્રીજા નંબરના ઓપ્શન પર જવાનું, ગેસિંગ બ્લર પર ઓકે આપી દઈશું, સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું મિત્રો। આપણે આ રીતે આપણો ફોટો બ્લર થઈ જશે મિત્રો। બેક જવાનું। હવે મિત્રો એક પ્રોજેક્ટ આપેલો છે, પ્રોજેક્ટ લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં છે, એને ડાઉનલોડ કરી એલાઇટ મોશન વેરીફાઈ કરી એડ પ્રોજેક્ટને કરી લેવાનું મિત્રો। એને અહીંથી બેક જવાનું, પ્રોજેક્ટ પર ટચ કરીશું મિત્રો। આપણે આ રીતે મિત્રો આપણો પ્રોજેક્ટ હશે। અહીંયા કોપીના ઓપ્શન પર જવાનું, સિલેક્ટ ઓલ લેયર કરી લેવાનું, ફરીથી કોપીના ઓપ્શન પર જવાનું અને કોપી ટુ લેયર કરી લેવાનું અને બેક જવાનું, ફરીથી બેક જઈશું, આપણે પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું, કોપીના ઓપ્શન પર જવાનું અને પેસ્ટ ટુ લેયર કરી લેવાનું। આ રીતે આપણો પ્રોજેક્ટ અહીંયા એડ થઈ જશે મિત્રો। હવે આ ગ્રુપવાળા પર ટચ કરવાનું, એમાં આપણે ફોટો એડ કરીશું। ફોટો એડ કરવા ગ્રુપવાળા પર ટચ કરી એડિટ ગ્રુપ પર જવાનું, હવે ફોટો એડ કરીશું મિત્રો। ફોટો એડ કરવા પ્લસનું આઇકન દબાવવાનું, મીડિયા પર જવાનું, ફોટો એડ કરી લેવાનું, ફોટો લીધા પછી બેક જવાનું, આ રીતે લાસ્ટમાં જવાનું, ફોટા પર ટચ કરવાનું, ઓપ્શન દબાવી દેવાનું, ફોટો લાસ્ટ સુધી આવી જશે મિત્રો। આ રીતે સોંગની પહેલાં આવી જવાનું, ફોટાને દબાઈ રાખવાનું, આ રીતે બધાની છેલ્લે લાવી દેવાનું મિત્રો, નીચે લાવી દેવાનું, આ રીતે ફોટા પર ટચ કરવાનું, મૂવ એન્ડ ટ્રાન્સફર જવાનું અને આ રીતે ફોટાને એડજસ્ટ કરી લેવાનું મિત્રો। આપણી રીતે બેક જવાનું, આ રીતે ફોટો આપણે એડ થઈ જશે મિત્રો। બેક જવાનું, જોઈ લો મિત્રો, આ રીતે ફોટો એડ થઈ ગયો છે। હવે મિત્રો આપણે ટેક્સ લિરિક્સ પ્રોજેક્ટ આપેલો છે, એ પ્રોજેક્ટ એડ કરીશું। પ્રોજેક્ટ એડ કરવા અહીંથી બેક જવાનું, ટેક્સ લિરિક્સ પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું, આ રીતે આપણો પ્રોજેક્ટ હશે મિત્રો। કોપીના ઓપ્શન પર જવાનું, સિલેક્ટ ઓલ લેયર કરી લેવાનું, ફરીથી કોપીના ઓપ્શન પર જવાનું, કોપી 12 લેયર કરી લેવાનું અને બેક જવાનું, ફરીથી બેક જઈશું, આપણે પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું મિત્રો। આપણે અહીંયા ગ્રુપવાળી લેયર પર ટચ કરવાનું, એડિટ ગ્રુપ પર જવાનું અને અહીંયા આપણે કોપીના ઓપ્શન પર જઈ પેસ્ટ 12 લેયર કરી લેવાનું। આ રીતે આપણી ટેક્સ લિરિક્સ અહીંયા એડ થઈ જશે મિત્રો। બેક જઈશું, જોઈ લો મિત્રો। હવે આ ગ્રુપવાળા પર ટચ કરવાનું મિત્રો, ઇફેક્ટ પર ઓકે આપવાનું, અહીંયા ઇફેક્ટ ઓફ છે તો ઓન કરી લેવાની મિત્રો। આપણે આ રીતે ટચ કરીશું એટલે ઓન થઈ જશે મિત્રો, જોઈ લો। ઇમોજીવાળી લેયર પર ટચ કરવાનું, ઇફેક્ટ પર જવાનું, આની પણ ઇફેક્ટ ઓફ છે તો આને પણ ઓન કરી લેવાનું મિત્રો, જોઈ લો મિત્રો। આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો। આને ગેલેરીમાં સેવ કરવા માટે મિત્રો અહીંયા ઉપરના ઓપ્શન પર ટચ કરવાનું અને એક્સપોર્ટ કરી લેવાનું, આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો। વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। જય માતાજી।